जिंदगी ख्वाब है, जिंदगी એક સ્વપ્ન છે. જલસા પડી જાય એવું સ્વપ્ન, ખુશ ખુશાલ કરી દે, થોડીક ક્ષણો માટે આવે ને તો, અને પછી જેવા જાગીએ એવા પછડાઈએ પલંગ પરથી નીચે, સ્વપ્નના ચૂરે ચૂરા થઈ જાય. બસ આ છે જિંદગી. અહીંથી જીવી લો, ત્યાંથી જીવી લો, અહીંથી જિંદગીને સુખી કરી લો, ત્યાંથી જિંદગીને સુખી કરી લો. આ મેળવી લો, પેલું મેળવી લો, અહીંથી ભેગું કરી લો. એક ગાડી નહીં, મને 5 ગાડીઓ 10 ગાડીઓ થશે એમ હું સુખી થઈશ. અને પછી ખબર પડી કે 10 ગાડીઓ થઈ તોય સુખ તો રહ્યું નહીં, દુઃખ વધ્યું. 10 ગાડીઓના હપ્તા ભરવાના, 10 ગાડીઓનું પેટ્રોલ ડીઝલ, 10 ગાડીઓના ટેક્સ ભરવાના, 10 ગાડીઓનું મેન્ટેનન્સ, બધા સ્વપ્ન ગાડીઓના તૂટી ગયા. ભ્રમ છે સાહેબ, જિંદગી ભ્રમ છે. મહાભારતમાં દ્રૌપદી એક વખતે કહે છે દુર્યોધનને, આંધળાના દીકરા આંધળા. એ એકલા દુર્યોધનને નહોતું કહ્યું, એ આપણા બધા માટે એ વાક્ય લખાયું છે. જ્યાં જળ હતું ત્યાં જમીન દેખાય, અને જ્યાં જમીન હતી ત્યાં જળ દેખાયું. બસ આપણને જ્યાં દુઃખ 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 છે ત્યાં સુખ દેખાય છે. પછી વસ્તુઓ હોય કે વ્યક્તિઓ હોય, જેમ ગાડીઓ ભેગી કરી, મકાનો ભેગા કર્યા, જમીનો દર દાગીના ભેગા કર્યા સુખ માટે, અને પછી એ જ દુઃખ બની ગયું. આંખો ફાડીને જોતા રહ્યા છેલ્લા શ્વાસ વખતે. આપણું એક પણ મકાન, એક પણ ગાડી, લોકરમાં પડેલા કરોડો રૂપિયા, દાગીના, કશું એક ધ્રુજારી માત્ર એ લોકોમાં ના આવી. આ મારું છે, આ મારું છે, આ મારું છે. આ ભ્રમ રાખીને જીવ્યો, અને મારું તો હતું નહીં. આ મારા મા બાપ, આ મારા ભાઈ, આ મારી બહેનો, આ મારી પત્ની, મારા સંતાનો, મારા દોસ્તો, આખો સમાજ, બધાને આમ કરીને ભેટવા માટે મારા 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 કહીને જીવ્યો. અને જેને મારા કયા એ મારા હતા જ નહીં. આ બધું મને ક્યારે સમજાયું કે જેને મારા કહું છું એ મારા નથી, જેને મારું કહું છું એ મારું નથી. એ ત્યારે સમજાયું જ્યારે હું આગમાં ભસ્મીભૂત થઈને રાખ બન્યો, અને કાં તો કબરમાં દટાઈને માટી બન્યો. ભ્રમ હતો, છેતરામણી હતી. જિંદગી એટલે છેતરામણી. આ બધા મારા, કોઈ નહોતા. આ બધું મારું, મારી જોડે કશું જ ના આવ્યું. નહીં, જ્યાં જ્યાં સુખી થવા ગયો ત્યાં ત્યાં દુઃખી થયો. જ્યાં પ્રેમ મેળવવા ગયો ત્યાં છેતરામણી થઈ. દગાબાજી થઈ.
વિશ્વાસઘાત થયો ને. એટલે જે દેખાય છે એવું કશું જ જિંદગી પાસે છે નહીં. એ ખાલી બતાવે છે જુદું અને હોય છે જુદું. ભોગ લેવાઈ જાય છે માત્ર જિંદગીનો.